હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું એકદમ સ્ટ્રીટ સ્ટાઇલમાં પનીર ટીકા સેન્ડવિચ, જે ખાવામાં થોડી સ્પાઇસી અને ચટપટી લાગે છે। આ સેન્ડવિચ બનાવવામાં પણ એકદમ સરળ છે અને બજારમાં આ સેન્ડવિચ ઘણી મોંઘી મળે છે, પણ ઘરે તમે એને એકદમ ઓછા ખર્ચમાં બનાવીને તૈયાર કરી શકો છો। સાંજના નાસ્તા માટે કે પછી ડિનરમાં કંઈક નવું ખાવાનું મન કરે ત્યારે તમે આ ટેસ્ટી પનીર ટીકા સેન્ડવિચને ચોક્કસથી ટ્રાય કરી શકો છો। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે પનીર અને વેજીટેબલને મેરિનેટ કરીશું। એ માટે એક બાઉલમાં આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું। 1 ચમચી આપણે તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું। હવે આપણે કલર માટે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। ચટપટા સ્વાદ માટે આપણે 1 ચમચી ચાટ મસાલો ઉમેરી દઈએ। અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરીશું। જો ગરમ મસાલો ના હોય તો કિચન કિંગ મસાલો ઉમેરવો। 1 ચમચી આપણે આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું। સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું। અહીંયા હું અડધા ચમચીથી આસપાસ મીઠું એડ કરું છું। 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું। હવે આપણે એમાં 1 ટેબલસ્પૂન જેટલો બેસન શેકેલો ઉમેરીશું। વઘાર્યાની અંદર મેં ધીમા તાપે 30 થી 40 સેકન્ડ માટે બેસનને શેકી લીધો હતો, કાચો બેસન નથી લેવાનો। હવે આપણે એની અંદર 3/4 કપ જેટલું હંકડ ઉમેરીશું। 1 કપ દહીંને મેં કપડામાં બાંધીને દબાવીને બધું જ પાણી કાઢી લીધું હતું, તો આપણને 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું ગાઢું દહીં મળ્યું છે। ગ્રામમાં જોશો તો 130 ગ્રામ જેટલું આ ગાઢું દહીં છે। પાણીવાળું દહીં હશે તો મસાલા જે છે એ પનીર અને વેજીટેબલ્સ પર બરાબર કોટ નહીં થઈ શકે, એટલે દહીં થોડું આ રીતનું ગાઢું હોય એવું જ લઈશું। અને દહીં અહીંયા મેં મીડિયમ ખાટું લીધું છે, એકદમ ખાટું નથી લેવાનું। તો દહીં સાથે બધા જ મસાલાને આપણે સરસ મિક્સ કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે આપણું જે મેરિનેશન છે તૈયાર છે। હવે એની અંદર આપણે 150 ગ્રામ પનીરના ટુકડા ઉમેરી દઈશું। પનીરને મેં એકદમ નાના નાના ટુકડામાં કટ કર્યું છે। 1 મીડિયમ સાઇઝનો આપણે કાંદો ડાઈસ કટ કરેલો એડ કરીશું। કપમાં અડધો કપ અને ગ્રામમાં 55 ગ્રામ જેટલો આ કાંદો છે। અડધું નંગ આપણે કેપ્સિકમ ડાઈસ કટ કરીને ઉમેરીશું। ગ્રામમાં 32 ગ્રામ જેટલું અને કપમાં 1/4 કપ જેટલું કેપ્સિકમ છે। 1 નાની સાઇઝનું ટામેટું એડ કર્યું છે, જે ગ્રામમાં 50 ગ્રામ અને કપમાં 1/3 કપ જેટલું છે। ટામેટાના બધા જ બિયા મેં કાઢી લીધા હતા। તો આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે। આટલી ક્વોન્ટિટીના હિસાબથી મેં જે વેજીટેબલ્સ અને પનીરનું તમને માપ આપ્યું છે એ એકદમ પરફેક્ટ છે। તમે જોઈ શકો છો કે દહીં અને મસાલા જે છે એકદમ સરસ અને પનીર વેજીટેબલ્સ પર કોટ થઈ ગયા છે। તો ઢાંકીને એને આપણે 10-15 મિનિટનો રેસ્ટ આપી દઈએ, જેથી મસાલાનો સ્વાદ સરસ બધી જ વસ્તુમાં બેસી જાય। તો 15 મિનિટ પછી આપણે પ્લેટ ખોલી છે અને એકવાર એને બરાબર આપણે મિક્સ કરી લઈએ। હવે આ મિશ્રણને આપણે પેનમાં કૂક કરી લઈશું, જેથી જે મસાલામાં કચાશ છે એ નીકળી જાય। તો ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂક્યું છે। એમાં આપણે 1 ટીસ્પૂન એટલે કે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું। તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર જે મેરિનેટ કરેલા પનીર અને વેજીટેબલ્સ છે એ ઉમેરી દઈએ। ધીમા તાપે આપણે 4 થી 5 મિનિટ માટે એને કૂક કરવાનું છે, જેથી વેજીટેબલ્સમાં જે કચાશ હોય એ પણ નીકળી જાય અને મસાલાનો જે કાચો ફ્લેવર હોય એ પણ નીકળી જાય। તો સરસ આપણે એને મિક્સ કરીને સહેજ તેલ અલગ થાય ત્યાં સુધી 4 થી 5 મિનિટ માટે કૂક કરવાનું છે। વચ્ચે વચ્ચે 1-2 મિનિટ પછી તમારે એને હલાવી લેવું। તો 5 મિનિટ પછી આમાંથી થોડું તેલ અલગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને વેજીટેબલ્સ પણ આપણા થોડા કૂક થઈ ગયા છે। તો ગેસ બંધ કરીને સ્ટફિંગને ઠંડુ થવા દઈએ। હવે અહીંયા મેં એક વ્હાઈટ બ્રેડ સ્લાઇસ લીધી છે, એના પર આપણે બટર લગાવી દઈએ। બટર જો રૂમ ટેમ્પરેચરનું હશે તો આરામથી આ રીતે સ્પ્રેડ થઈ જશે। બટરની ઉપર હવે આપણે થોડી ગ્રીન તીખી ચટણી લગાવી દઈએ। જો તમારે ગ્રીન ચટણી ના લગાવી હોય તો ડાયરેક્ટ પણ તમે સ્ટફિંગ મૂકી શકો છો। તો આપણું જે સ્ટફિંગ હતું એ ટોટલી ઠંડુ થઈ ગયું છે। તો બ્રેડ ઉપર આપણે સ્ટફિંગને સરસ ફેલાવી લઈએ। જો સ્ટફિંગ ગરમ હશે તો બ્રેડ છે પોચો થઈ જશે, તો સ્ટફિંગ ઠંડુ ટોટલી થવા દેવું। તો હવે આપણે એના પર બટર અને ગ્રીન ચટણીવાળો એક બીજો બ્રેડ ઢાંકી દઈએ। તમે ચાહો તો થોડું ચીઝ પણ છીણી શકો છો। તો હવે ગેસ ઉપર મેં એક તવો ગરમ કરવા મૂક્યો છે, એના પર આપણે થોડું બટર લગાવી દઈએ અને થોડું તેલ પણ એડ કરી દઈશું, જેથી બટર બળે નહીં। એકલું જો બટર લઈશું તો એ બળી જવાનો ડર રહે છે, એટલે થોડું અહીંયા હું તેલ પણ એડ કરું છું। હવે એના ઉપર આપણે બનાવેલી સેન્ડવિચ મૂકી દઈએ। બીજી સેન્ડવિચ પણ મેં સેમ એ જ રીતે બનાવી લીધી હતી। બંનેને ધીમા તાપે આપણે એક બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દઈએ। એક સાઈડથી ધીમા તાપે 2 થી 3 મિનિટ શેકી લીધા પછી આપણે ઉપરની સાઈડ પણ આ રીતે બટર લગાવી દઈએ અને બંને સેન્ડવિચને આપણે બીજી બાજુ ફેરવીને 2 થી 3 મિનિટ ધીમા તાપે ક્રિસ્પી થાય ત્યાં સુધી બીજી બાજુથી પણ શેકાવા દઈએ। તો જે તાવેથો છે એનાથી થોડું દબાવતા રહીને આપણે એને શેકી લઈશું આ રીતે। બીજી બાજુથી પણ સેન્ડવિચ આપણી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તો એને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। ટોટલ એક બેચને શેકાવામાં 5 થી 6 મિનિટનો સમય આરામથી લાગી જાય છે। તો એકદમ ક્રિસ્પી આપણી સેન્ડવિચ બની છે, તમે જોઈ શકો છો।
એક સેન્ડવિચ હું તમને કટ કરીને પણ બતાવું છું. સ્ટફિંગ જે છે એકદમ પ્રોપર એના અંદર સીલ થયું છે, તમે જોઈ શકો છો. અને ટેસ્ટમાં પણ આ સેન્ડવિચ બાકી સેન્ડવિચ કરતાં એકદમ અલગ છે, તો એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો. બંને સેન્ડવિચને મેં અહીંયા કટ કરી લીધી છે. હવે આપણે એને થોડું ચીઝ છીણીને અને લીલા ધાણાની પાકડીથી ગાર્નિશ કરી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં 3 થી 4 સેન્ડવિચ આરામથી બની જશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ પનીર ટિક્કા સેન્ડવિચની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.